જો તમને પણ વારે વારે શરદી ઉધરસ થતા હોય તો આ ઘરેલું ઉપાય જરૂરથી ટ્રાય કરજો। તેના માટે 1 ઇંચ આદુનો ટુકડો લઈ અને તેને છોલી લઈશું। ત્યારબાદ આ રીતે તેમાંથી બધો જ આપણે આદુનો રસ અલગ કરી લેવાનો છે અને ત્યારબાદ તેને હલકો એવો ગરમ કરી લઈશું। આ રીતે થોડો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ કરવાનું છે। ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મધ એડ કરીશું અને ચપટી જેટલો મરી પાવડર એડ કરી અને મિક્સ કરી દઈએ। તો આ ઘરેલું ઉપાય બનીને તૈયાર થઈ ગયો છે, જેને તમારે રોજ રાત્રે સૂતા પહેલાં 1 ચમચી લેવાનો છે। અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો।